ઝરમર ઝરમર વરસતો વરસાદ હોય, હાથમાં ચાની પ્યાલી હોય, સાથે વડાપાવની મિજબાની હોય, હિંડોળા પર ઝૂલતા ઝૂલતા વરસાદમાં રમતા છોકરાઓને જોવાની પણ કંઈક મજા છે. આ વરસાદી માહોલમાં તમને પણ કંઈક આવી જ મજા આવતી હશે ને? આંખની ભાષાને જાણો, આંખની ભાષાને જાણો, ભીતરી સંવાદ ટાળો. અંદર રહેલા પ્રશ્નને પૂછો, અંદર રહેલા પ્રશ્નને પૂછો, જવાબ કેવો ખાળો મળે. વરસાદી માહોલમાં મોરલાને સંગ, વરસાદી માહોલમાં મોરલાને સંગ ઝૂલા ઝૂલવાની પણ એક મજા છે. કિનારે ઊભા રહીને, કિનારે ઊભા રહીને સમુદ્રમાં ડૂબવાની, ભૂલાયેલા કિસ્સાઓને યાદ કરીને, ભૂલાયેલા કિસ્સાઓને યાદ કરીને ખડખડાટ હસવાની પણ મજા છે. બાળપણની યાદોને સહેજીને, બાળપણની યાદોને સહેજીને બાળક બની જવાની પણ એક મજા છે. નાનપણમાં ઘર ઘર રમતા હતા, નાનપણમાં ઘર ઘર રમતા હતા, એકબીજાના સંબંધી બનવાની પણ મજા છે. ફેમિલી ટ્રીપ પર જવાની સાથે સાથે, ફેમિલી ટ્રીપ પર જવાની સાથે સાથે મિત્રોની સાથે સોલો ટ્રીપ પર જવાની પણ એક કંઈક અલગ મજા છે. આંખોમાં આવેલા આંસુને લૂછીને, આંખોમાં આવેલા આંસુને લૂછીને તેને કચરું ગયાનું કહીને ભૂલી જવાની પણ એક મજા છે. રોજે એકની એક વાત કરવા કરતા, રોજે એકની એક વાત કરવા કરતા નવી નવી શોધખોળ કરવાની મજા છે. કોઈના દ્વારા બોલાયેલા શબ્દોને, કોઈના દ્વારા બોલાયેલા શબ્દોને તેને સૂત સમીપ પાછા આપવાની પણ એક અલગ જ મજા છે. ઉગતા સૂરજને જોવાની, ઉગતા સૂરજને જોવાની, ઢળતી સંધ્યાને જોવાની, પંખીઓના કલરવને સાંભળવાની, તેને પાછા પોતાના ઘરે જતા જોવાની પણ એક સુકૂન ભરી મજા છે. આ વરસાદી માહોલમાં ખુલ્લા પગે વરસતા વરસાદમાં છમછમ કરવાની, નાનું બાળક બનીને કૂદવાની, કાગળની હોડી બનાવીને પોતાના સપનાઓને જોવાની પણ એક મજા છે. વારે તહેવારે નાના મોટા ઝઘડા ભૂલીને, વારે તહેવારે નાના મોટા બધા ઝઘડાઓ ભૂલીને એકબીજાને ગળે લગાવીને માફ કરવાની, રિલેશનશિપમાં નાની નાની વાતોમાં સરપ્રાઈઝ આપવાની, રોજે સવારે એકબીજાની તારીફ કરવાની, એકબીજાની સાથે હાથમાં હાથ નાખીને સમુદ્રના દરિયા કિનારે ચાલવાની, સમુદ્રની રેતીમાં એકબીજાનું નામ લખવાની અને એ નામને
સમુદ્રના પાણીમાં ભીંજાતા જોવાનું, એકમેક પ્રત્યે લાગણી એક્સેપ્ટ કરવાની પણ એક અલગ જ મજા છે. રિસાયેલાને મનાવવાની, માની ગયા પછી સાથે ડિનર કરવાની, એકબીજાને સોરી કહેવાની અને એના પછી ફરીથી નાની નાની વાતોથી ઝઘડા કરવાની અને ફરી રિસાવાની કંઈક અલગ જ મજા છે. સ્ટ્રેસ ફીલ થતું હોય ત્યારે પોતાના મનગમતા ગીતોને સાંભળવાની, તેને સાંભળીને પોતાના સ્ટ્રેસને રિલીવ કરવાની, સ્ટ્રેસ રિલીવ થયા પછી પોતાના મનગમતા ગીતોને જોશથી ગુનગુનાવવાની પણ એક અલગ મજા છે. ઝૂલતી ખુરશી પર બેસીને આંખો બંધ કરીને ભૂતકાળમાં બનેલા કિસ્સાઓને કે ઘટનાને વર્તમાનમાં ફરીથી વાગોળવાની અને તે ઘટના વખતે આપણા રિએક્શન્સ પર અત્યારે હસવાની પણ એક મજા છે. મજા તો છે હાથોમાં મૂકેલી મહેંદીમાં પોતાનું નામ શોધવાનું, નાના બાળકની જેમ ખુલ્લીને જીવવાની, પોતાનાઓ પાસે અમુક વખત જીદ કરવાની પણ એક મજા છે. આ વરસાદી માહોલમાં 2 વ્હીલર લઈને ફરવા જવાની, હરિયાળી જગ્યાએ જઈને ખુદને મુક્ત કરવાની અને ખુદને 2 હાથ ખુલ્લા કરીને આઈ લવ યુ કહેવાની પણ એક મજા છે. વાત તો આપણે ઘણી કરી, ચલો ક્યારેક તો સારી કરી. શું લાગે છે તમને? આ સાંભળીને તમને મજા આવી? જો મજા આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.